हेलो एवरीवन, हाउ आर यू ऑल? होप यू ऑल आर फाइन एंड सेफ एट योर होम। तो बच्चा लोग, आज सेकेंड स्टैंडर्ड में आपणे इंग्लिश सब्जेक्ट में करवाना चाहिए इन रोमन। सेकेंड स्टैंडर्ड इंग्लिश सब्जेक्ट आपणे आज करशू रोमन नंबर 61 to 70। ओके बच्चा लोग, सो आर यू रेडी? तो चलिए, बिफोर वी स्टार्ट लेट्स सी वन थॉट। बी योर ओन रीजन टू स्माइल, बी योर ओन रीजन टू स्माइल। से विथ मी, बी योर ओन रीजन टू स्माइल। तमे पोतानो ज रीजन बनो तमारी हसीनो, तमारी जे स्माइल छे एनु रीजन तमे खुद थाओ। कोई बीजा आपणू हसवा रोवानू रीजन थवू जोईए नहीं। सो बी योर ओन टू रीजन, सॉरी, रीजन ऑफ स्माइल। तमारी जातने हसवा माटेना जिम्मेदार तमे खुद थाओ, ना कि कोई एल्स। ओके बच्चा लोग, तो चलिए, हियर वी स्टार्ट। फर्स्ट वी गिव हेडिंग। पहला आपणे हेडिंग आपसू। आई एन इन words words and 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 roman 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 61 to 70, in words and roman 61 to 70. I and in words, words and roman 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 61 to 70. लख्यू बच्चा लोग, हेडिंग दीदी, कैप्शन इन वर्ड्स एंड रोमन 61 to 70, रोमन एंड स्पेलिंग इन वर्ड्स। ओके बच्चा लोग, तो चलिए, सौथी पहला आपणे आ हेडिंग लखी आने आपणी जे पेज छे, आपणी जे बुक छे, एमां एकदम सेंटर में लाइन करी लीए, एकदम वचोवच लाइन करिए। करी बच्चा लोग, चलिए, एकदम सेंटर में लाइन करी अने हवे आपणे जे लखशू ए बन्ने साइड लखशू, लाइन नी आ साइड अने लाइन नी नेक्स्ट साइड। ओके बच्चा लोग, तो चलिए, हेडिंग दीदी, आई एन इन words वर्ड्स एंड रोमन roman रोमन 61 to 70, 61 to 70, डन। तो चलिए, हवे आपणे स्टार्ट करिए। तो आपणी बुकमां आपणे पहेला लखीए 6161। आपणे मार्जिंगमां लखवानुं छे। क्यां लखवानुं छे बच्चा लोग? मार्जिंगमां 6161, डन। आई विल रिपीट ईच वर्ड 3 times। 6161 मार्जिंगमां लखीए। आउट ऑफ द मार्जिंग 61 ની સ્પેલિંગ લખીએ, એસ આઈ એક્સ ટી વાય 60 ONE 1, 6161 ઇન માર્જિંગ એટલે કે હાંસિયામાં। आउट ऑफ द मार्जिंग लखीए 61 ની સ્પેલિંગ, एस आई एक्स टी वाय 60 ONE 1 61, डन।
હવે જે આપણે લાઈન કરી છે તો એ લાઈનની નેક્સ્ટ સાઈડ લખીએ એલ એક્સ વન લાઈન, એલ એક્સ વન લાઈન રોમન 61 નો રોમન થશે એલ એક્સ વન લાઈન. ડન બચ્ચા લોક, 61 61. પછી આપણે લખી 61ની સ્પેલિંગ, પછી 61નો રોમન. ડન, 61નો રોમન લખ્યો બચ્ચા લોક, એલ એક્સ વન લાઈન. ચલીએ 61 61 ઇન્વર્ટ્સ એસ આઈ એક્સ ટી વાય 60 ONE 61. ડન બચ્ચા લોક. પછી લખ્યો રોમન એલ એક્સ વન લાઈન, એલ એક્સ વન લાઈન. ડન બચ્ચા લોક. તો ચલીએ આપણે 61નો રોમન લખ્યો એલ એક્સ વન લાઈન. તો ફર્સ્ટ વી રાઇટ 61 61 ઇન માર્જિન. 61 આપણે માર્જિનમાં લખ્યું, આઉટ ઓફ ધ માર્જિન વી બ્રોટ સ્પેલિંગ. આપણે સ્પેલિંગ લખી એસ આઈ એક્સ ટી વાય ઓ એન ઈ વન એન્ડ આફ્ટર ધ લાઈન. પછી જે લાઈન કરી છે તો લાઈન પછી આપણે લખ્યું રોમન એલ એક્સ વન લાઈન. શું લખ્યું? એલ એક્સ વન લાઈન. વેરી ગુડ. તો ચલીએ 61 બાદ કયો નંબર આવે બચ્ચા લો? સે વિથ મી 61 62. તો ચલીએ 62 62 ઇન માર્જિન. 62 62 આપણે માર્જિનમાં લખશું. શામાં લખશું? માર્જિન એટલે કે હાંસિયામાં. વેરી ગુડ. તો 62 62 આફ્ટર દેટ આપણે જ્યાં 61ની સ્પેલિંગ લખી છે એની નીચે આપણે 62ની સ્પેલિંગ લખવાની છે. તો લખીએ એસ આઈ એક્સ ટી વાય 60 TWO 2. એસ આઈ એક્સ ટી વાય 60 TWO 2. 62. ડન. 62 આફ્ટર દેટ વી વિલ રાઇટ રોમન. જે લાઈન છે તો લાઈનની નેક્સ્ટ સાઈડ આપણે રોમન લખશું. એલ એક્સ ટુ લાઇન્સ, એલ એક્સ ટુ લાઇન્સ લખ્યું બચ્ચા લોક, એલ એક્સ ટુ લાઇન્સ. ડન. ચલીએ એસ આઈ એક્સ ટી વાય 60 TWO 2 62 62ની સ્પેલિંગ લખી 62 એન્ડ રોમન એલ એક્સ ટુ લાઇન્સ. 62નો રોમન શું થયો બચ્ચા લોક? એલ એક્સ ટુ લાઇન્સ. વેરી ગુડ. તો ચલીએ નાવ વિચ નંબર વિલ કમ? સે વિથ મી 61 62 63. વેરી ગુડ. સો ફર્સ્ટ વી રાઇટ 63 63 ઇન માર્જિન. 63 63 આપણે માર્જિનમાં લખવાનું છે એટલે કે હાંસિયામાં. રાઇટ બચ્ચા લોક. તો 63 63 ઇન માર્જિન. આઉટ ઓફ ધ માર્જિન લખીએ 63નો સ્પેલિંગ. લખીએ એસ આઈ એક્સ ટી વાય ટી એચ આર ડબલ ઈ
SIXTY 60 THREEE 3 done SIXTY 60 THREEE 3 63 હવે શું લખશું આપણે રોમન રાઈટ તો ચલીએ 63 નો રોમન શું થશે બચ્ચા લોક LX 3 લાઇન્સ LX 3 લાઇન્સ તો ચલીએ 63 આપણે માર્જિંગ માં લખ્યું પછી લખ્યું 63 ની સ્પેલિંગ શું લખ્યું 63 ની સ્પેલિંગ એન્ડ આફ્ટર ધેટ આપણે લખી 63 નો રોમન તો LX 3 લાઇન્સ LX 3 લાઇન્સ લખ્યું બચ્ચા લોક 61 સે વિથ મી 62 63 64 શું આવ્યું 64 વેરી ગુડ વિચ નંબર 64 64 વિલ રાઇટ ઇન માર્જિંગ આપણે માર્જિંગ માં લખ્યું 64 આપણે માર્જિંગ માં લખ્યું છે એન્ડ આઉટ ઓફ ધ માર્જિંગ લખ્યું 64 નો સ્પેલિંગ તો ચલીએ SIXTY 60 FOUR 64 SIXTY 60 FOUR 4 64 ડન બચ્ચા લોક આઈ રિપીટ 64 ફર્સ્ટ વિલ રાઇટ ઇન માર્જિંગ આપણે માર્જિંગમાં લખવાનું છે આફ્ટર ધેટ તેના પછી 64 ની સ્પેલિંગ SIXTYFOUR 64 એન્ડ આફ્ટર દેટ 64 નો રોમન તો લખીએ LXIV ડન બચ્ચા લોક 64 નો રોમન થાય LXIV ચલીએ બચ્ચા લોક તો અહીંયા આપણે જે રોમન લખ્યો એમાં નવું શું છે L એન્ડ X રાઈટ બચ્ચા લોક બાકી 4 નો તો આપણને IV ખબર જ હતી રાઈટ ને તો આપણે શું યાદ રાખવાનો છે 60 નો રોમન હતો LX બરાબર તો એ આખી LX જ કન્ટિન્યુ થઈ છે ખાલી 1 લાઇન 2 લાઇન્સ 3 લાઇન્સ IV V V1 લાઇન યાદ આવ્યું 1 to 9 ના રોમન યસ તો ચલીએ 64 હેઝ બીન ડન 64 થઈ ગયા હવે આપણે કયો નંબર આવે તો સ્ટાર્ટ વિથ મી 61 62 63 64 65 કયો નંબર આવ્યો 6 5 65 6 5 65
So 6565 write in a margin. 65 margin માં લખશું. Out of the margin લખીએ 65 નો spelling. SIXTY. SIXTY. 60. FIVE5. I'll repeat. SIXTY. 60. FIVE 5 65. I'll repeat. 6565. And the spelling is SIXTY. 60. FIVE 5. 65. Now Roman. Roman is LXV. LXV. Done bacha log. 65 no Roman su lakyo. LXV. LXV. Chaliye. Now say with me. 61. 62, 63, 64, 65, 66. Very good. 66. 66. We'll write in margin. 6666 આપણે માર્જિનમાં લખવાનું છે. આઉટ ઓફ ધ માર્જિન લખીએ 66 નો સ્પેલિંગ. તો SIXTY 60. SIX 6. SIXTY 60. SIX 6. I'll repeat. SIXTY 60. SIX 6. 66. Out of the margin. Margin માં નથી લખવાનો spelling. Spelling will write out of the margin. And now we will write Roman. LXV one line. LXV one line. લખ્યું બચ્ચા લોક. LXV one line. 66. 66. LXV one line. લખ્યું બચ્ચા લોક. 66. ચલીએ 66 આપણે માર્જિનમાં લખ્યું ઇન ફિગર. આઉટ ઓફ ધ માર્જિન ઇન વર્ડ્સ લખ્યું. એન્ડ આઉટ ઓફ ધ ઇન વર્ડ્સ લાઇનની બહાર આપણે ઇન રોમન લખ્યું. શું લખ્યું? ઇન રોમન. તો ચલીએ નાવ સે વિથ મી. 61 62 63 64 65 66 67. તો ચલીએ 6767 ઇન માર્જિન એટલે કે હાંસિયામાં લખીએ 6767 ઇન માર્જિન એટલે હાંસિયામાં લખવાનું છે. આઉટ ઓફ ધ માર્જિન લખીએ સ્પેલિંગ એસ
आई एक्स टी वाई 60, एस सी वी ई एन 7, एस आई एक्स टी वाई 60, एस सी वी ई एन 7. I'll repeat S I X T Y 60 S C V E N 7 67. चलिए अब 67 ना रोमन लिखिए. तो हाउ विल राइट रोमन? L X V 2 लाइन L X V 2 lines. लख्यू बच्चा लोग. L X V 2 lines. 67. 67. चलिए 6 7 67. After that, which number will come? 68. तो चलिए say with me 61, 62, 63, 64, 65, 66. 67, 68. तो चलिए 6 8 68, 6 8 68. लख्यू 6 8 68. આપણે માર્જિંગમાં લખવાનું છે 6 8 68. આપણે માર્જિંગમાં લખ્યું, આઉટ ઓફ ધ માર્જિંગ લખી 68ની સ્પેલિંગ. આઉટ ઓફ ધ માર્જિંગ શું લખી? 68ની સ્પેલિંગ 68. તો લખીએ S I X T Y 60 E I G H T 8 S I X T Y 60 E I G H T 8 68. Done. 68. હવે લખીએ તેનો રોમન. તો રોમન કેમ લખશું? L X V 3 લાઇન L X V 3 લાઇન્સ લખ્યું. પહેલાં આપણે માર્જિંગમાં લખ્યું 6 8 68. આઉટ ઓફ ધ માર્જિંગ લખી સ્પેલિંગ. અને આફ્ટર દેટ વી વ્રોટ રોમન એલ એક્સ વી 3 લાઇન્સ. ડન બચ્ચા લોક. ચલીએ 68. આફ્ટર દેટ વિચ નંબર વિલ કમ? 69. તો ચલીએ 6 9 69 6 9 69. લખ્યું. ચલીએ 69 ઇન ફિગર 6 9 69. આપણે ઇન ફિગરમાં લખ્યું. હવે ઇન વર્ડ્સમાં લખ્યું એસ આઈ એક્સ ટી વાય 60 એન આઈ એન ઈ 9 એન આઈ એન ઈ 9
SIXTY 60, NINE 69. डन बच्चा लोग, हवे 69 नो शू लगसु रोमन। चलिए 69 नो रोमन था से LXIX लख्यू बच्चा लोग, 69 नो रोमन था से LXIX। डन। चलिए आफ्टर दैट वंस अगेन 69 इन फिगर, पछी आपणे लखीए इनवर्ड्स SIXTY 60 NINE 9 SIXTY 60 NINE 9 इन वर्ड्स। આ શામાં લખ્યું? ઇન વર્ડ્સમાં, શામાં? ઇન વર્ડ્સ એન્ડ આફ્ટર દેટ ઇન રોમન, તો ચલીએ રોમનમાં લખશું LXIX, અને આપણે રોમનમાં લખ્યું, તો હવે 61 સે વિથ મી 62 63 64 65 66 67 68 69 and 70 70. શું આવ્યું? 7070. તો 7070 ફર્સ્ટ વી વિલ રાઇટ ઇન માર્જિંગ, 7070 આપણે માર્જિંગમાં લખશું, આઉટ ઓફ ધ માર્જિંગ લખીએ 70ની સ્પેલિંગ, આઉટ ઓફ ધ માર્જિંગ લખી 70ની સ્પેલિંગ SEVENTY SEVENTY 70। ડન બચ્ચા લોગ, ચલીએ હવે 70 નો રોમન લખીએ, 70 નો રોમન થાય LXX। ડન, 70 નો રોમન લખ્યો LXX। ચલીએ ડન બચ્ચા લોગ, આઈલ રિપીટ, 7070 માર્જિંગમાં લખ્યું, ઇન ફિગર એને શું કહેવાય? ઇન ફિગર, આઉટ ઓફ ધ માર્જિંગ 70ની સ્પેલિંગ લખી ઇન વર્ડ, શું કહેવાય એને? ઇન વર્ડ્સ। After that we wrote 70 નો રોમન LXX, એને શું કહેવાય? ઇન રોમન। ઓકે બચ્ચા લો, તો નાવ લેટ સી ધ હોમવર્ક્સ। ચલીએ હવે આપણે હોમવર્ક જોઈએ, હોમવર્કમાં આપણે વન ટાઈમ લખવાનું છે આપણી ફેડ બુકમાં, અન્ડરસ્ટુડ? તો ચલીએ ટુડેઝ હોમવર્ક વન ટાઈમ ઇન યોર ફેર બુક। તો આજનું હોમવર્ક આપણે લખશું 61 to 70 વન ટાઈમ ઇન યોર ફેર બુક। તો ચલીએ નાવ ઇઝ ટાઈમ ટુ સે ગુડ બાય, થેન્ક યુ। તો બચ્ચા લોક, આજે તમે આટલો કિંમતી સમય દઈ મિસનું આ લેક્ચર અટેન્ડ કર્યું તે બદલ થેન્ક યુ સો મચ। ઇન્શાલ્લાહ વિલ મીટ સૂન એન્ડ ઇન નેક્સ્ટ લેક્ચર આઈલ બ્રિંગ સમથિંગ ન્યૂ ટોપિક ફોર યુ, ઓકે કિડ્સ? તો ચલીએ ગુડ બાય એન્ડ થેન્ક યુ સો મચ, ટેક કેર ઓફ યોર સેલ્ફ એન્ડ કીપ લર્નિંગ। આપણે ઘરે ભણવાનું છોડવાનું નથી, કીપ લર્નિંગ, ઓલવેઝ સ્ટડી કરતા રહીએ, કાંઈ ને કાંઈ નવું લર્ન કરતા રહીએ, ઓકે બચ્ચા લો? તો ચલીએ થેન્ક યુ સો મચ એન્ડ ગુડ બાય।